Hello friends, Jai Swaminarayan. In engineering chemistry, today we discuss about the petroleum fuel, Keta Pravahi Bardhan. In previous lecture, we discussed about the Bob calorimeter in fuel and combustion unit. In particular, we discuss about the principle and working scenario of the Bob calorimeter. Basically, Bob calorimeter is used to determine solid and liquid fuel calorific value. કહેતા ઘન અને પ્રવાહી બળતણનું ઉષ્મીય મૂલ્ય બોબ કેલોરીમીટરથી આપણે શોધી શકીએ છીએ. We are also going to derive in particular calorific value C is equal to capital W plus W into bracket T2 minus T1, that is the difference of the temperature, divided by M. We know that M is equal to weight of the fuel, small w is equal to the weight of the water in the calorimeter, capital W is equal to the water equivalent, પાણીનો જળતુલ્યાંક. T1 degree Celsius is the initial temperature, T2 degree Celsius is the final temperature. કહેતા T1 એ શરૂઆતનું તાપમાન છે અને T2 એ અંતિમ તાપમાન છે. So total calorific value, that is equal to Q, that means fuel release the heat, that is equal to M into Q. In particular, Q is equal to W plus W T2 minus T1 divided by M. So in this way we can determine calorific value of the different fuel in solid and liquid with the help of calorimeter. After that we will discuss about the example regarding the Bob calorimeter equations, finding out calorific value. ઉષ્મીય મૂલ્ય શોધવા માટેના આપણે એક્ઝામ્પલને એના આધારે ચર્ચા કરી. After that we discuss about the different types of solid fuels. ઘન બળતણની આપણે વાત કરી, જેની અંદર આપણે એના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ જોયા. ક્લાસિફિકેશન ઓફ કોલ, એટલે આપણે એની અંદર સોલિડ ફ્યુઅલ એઝ અ કોલ આપણે કોલસાનું વર્ગીકરણ સમજ્યા. લાકડું, એમાંથી પીટ નામનો કોલસો, બીજા તબક્કામાં લિગ્નાઇટ, એના પછીના તબક્કામાં બિટ્યુમિનિયસ અને એના પછીના તબક્કામાં એન્થ્રેસાઇટ. આવા જુદા જુદા આપણે કોલ જોયા. આ દરેકની આપણે પ્રોપર્ટીઝ, એની અંદર કાર્બન કન્ટેન્ટ, મોઇસ્ચર કન્ટેન્ટ અને એના યુઝીસ આપણે ખાસ જોયા. એની અંદર આપણે વાત કરી કે એન્થ્રેસાઇટ એ ખૂબ જ આખરી તબક્કો છે અને ખૂબ જ સખત અને બરડ કોલસો છે. તેમાં કાર્બનનું પ્રમાણ સૌથી વધારે, દેટ મીન્સ કાર્બન કન્ટેન્ટ ઇઝ મોર ઇન એન્થ્રેસાઇટ, 95% is there, and one of the most efficient fuel in the different solid fuel. Now today we are going to discuss about the petroleum fuel. પ્રવાહી બળતણની આજે આપણે વાત કરવી છે. સો મુખ્ય જે સોર્સ છે એ પેટ્રોલિયમ છે, જેનું નિસ્યંદન કરવાથી જુદા જુદા વિભાગો મળે છે. કહેતા એનું ડિસ્ટિલેશન પ્રોસેસ આપણે આની અંદર જોવાની છે. પેટ્રોલિયમ શબ્દનો અર્થ ખડકનું તેલ, કહેતા ખનિજ તેલ થાય છે અને વી નો દેટ એ પૃથ્વીના પેટાળમાંથી આપણને મળતું હોય છે, જેને કથ્થાઈ રંગનું હોય છે અને પ્રવાહી અને ઘન હાઇડ્રોકાર્બનનું પોતે મિશ્રણ હોય છે, જેમાં 87% કાર્બનનું પ્રમાણ હોય છે, 12% હાઇડ્રોજનનું પ્રમાણ હોય છે, સલ્ફર 0.1 to 3.5% હોય છે અને ઓક્સિજન 0.1 થી 0.5% હોય છે. સો વી સ્ટાર્ટ વિથ ધ ફ્રેક્શનલ ડિસ્ટિલેશન પ્રોસેસ. એકચ્યુઅલી પેટ્રોલિયમનું જે શુદ્ધિકરણ છે એના માટેની આ એક પદ્ધતિ છે, જેની અંદર આપણે ખાસ જોવાનું છે વિભાગીય નિસ્યંદન, જે તમે એસએસસીના અને એચએસસી તમારા 9thના સાયન્સની અંદર પણ વિભાગીય નિસ્યંદન થિયરી તમે ભણેલા છો, ફ્રેક્શનલ ડિસ્ટિલેશન જેને કહેવાય. અલગ અલગ ઉત્કલન બિંદુ ધરાવતા ઘટકોને અલગ અલગ પાડવામાં આવે છે. પાણી અને સલ્ફર મુક્ત ખનિજ તેલ, કહેતા જે ક્રૂડ ઓઇલ છે, જેમાંથી પાણી અને સલ્ફરને રિમૂવ કર્યા પછી એને 400°C તાપમાને ગરમ કરવામાં આવે છે અને એને બાષ્પ સ્વરૂપે જુદા જુદા જે સ્તંભ છે એની અંદર એનું વિભાજન કરવામાં આવે છે, જેમાં ઉત્કલન બિંદુ
નીચેના ભાગે તાપમાન ઊંચું હોય છે, જ્યારે ઉપરના ભાગમાં તાપમાન નીચું હોય છે. ત્યાંથી નીચેથી બાષ્પ ઉપર ચડે છે અને તે ઠંડી પડે છે અને જુદા જુદા વિભાગમાં તેનું ઠારણ થાય છે. ઉત્કલન બિંદુઓ ઘટકોનું ઠારણ પહેલાં થાય છે. ઊંચા ઉત્કલન બિંદુ છે, હાયર બોઇલિંગ પોઈન્ટ, એમનું જે કુલિંગ છે એ ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે. તો વિભાગીય નિસ્યંદનની જે આ પ્રોસેસ છે આખી, એમાં આપણે જોઈએ નેક્સ્ટ. પેટ્રોલિયમ ફ્યુઅલમાં તો આ રીતે તમને ગેસોલિન કહેતા પેટ્રોલ છે, કેરોસીન છે, ડીઝલ ઓઇલ છે અને ફ્યુઅલ ઓઇલ છે. જે લાસ્ટ પોર્શન છે ક્રૂડ ઓઇલ છે એ ફર્નેસની અંદરથી પાસ ઓન કરવામાં આવે છે, જે 400 સેન્ટીગ્રેડ. આપણે નીચેથી જોતા જોતા તમે જશો તો ત્યાં તમને ડામરનું કે કહેવાય ને લ્યુબ્રિકેટિંગ ઓઇલ અથવા તો પેરાફિક્સ વેક્સ આસ્ફાલ્ટ એટલે કે ડામર ભરેલું હશે. 400 સેલ્સિયસ, એની ઉપર 370, એની ઉપર 300 હશે. આવી રીતે જુદા જુદા ટેમ્પરેચર ઉપર જતાં ટેમ્પરેચર ઘટતું જશે. એટલે જેમ જેમ ગરમ જે હવા છે એ પાસ ઓન થશે ઉપરની બાજુએ, વરાળી ઠંડી પડતી જશે અને એ રીતે એનો ફ્લો થશે. આની અંદર જે જુદા જુદા તમને વિભાગીય નિસ્યંદનમાં જે પાર્ટ આપેલા છે એની અંદર પેટ્રોલિયમના વિભાગીય નિસ્યંદનથી મળતી નીપજો અને તેના ઉપયોગો. તો સૌથી પહેલાં તમને વાયુઓ મળશે, ગેસોલિન, પેટ્રોલિયમ ઇથર મળે છે, પેટ્રોલ મળે છે, નેફથા મળે છે, કેરોસીન મળે છે અને ડીઝલ મળે છે. તો જુદા જુદા તાપમાને એની અંદર કાર્બનની સંખ્યા અને એના ઉપયોગ એનો તમારે એક કોષ્ટક હોય છે. તમે ખાસ જોઈ શકો છો ક્રૂડ ઓઇલ, લાઇટર લો બોઇલિંગ પોઈન્ટ અને હેવિયર હાઈ બોઇલિંગ પોઈન્ટ. જ્યાં તમને હેવિયર હાઈ બોઇલિંગ પોઈન્ટ દેખાય છે ત્યાં સૌથી વધુ ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. ત્યાંથી તેનું ડેસ્ટિલેશન યુનિટમાં એબો ડાયરેક્શનમાં પ્રોસેસ થાય છે અને લો બોઇલિંગ પોઈન્ટ એટલે કે લાઇટર બોઇલિંગ પોઈન્ટ તરફ એ જાય છે. સૌથી પહેલાં તમને લેસ ધેન 85 ફેરનહીટ ટેમ્પરેચર દેખાડવામાં આવે છે. આફ્ટર ડે 85 ટુ 85 ફેરનહીટ. એવી જ રીતે દરેક જગ્યાએ તમને સેલ્સિયસના પ્રમાણમાં પણ ટેમ્પરેચર એ રીતે દેખાડવામાં આવે છે. જેમાં ખાસ યાદ રાખજો વાયુઓ છે જે ગેસીસ છે એમનું ટેમ્પરેચર લેસ ધેન 30 ડિગ્રી સેલ્સિયસ હોય છે. કાર્બન C1 થી C4 સુધી અને એ જનરલી ફ્યુઅલ તરીકે વપરાય છે. એના પછી પેટ્રોલિયમ ઇથર જે આપણે બતાવ્યું હતું, પેટ્રોલિયમ ઇથર તમને અહીં બતાવેલું છે, એનું 30 થી 70 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય છે અને એ C2 થી એ C5 થી C8 અને એ સોલ્વન્ટ તરીકે, ખાસ કરીને દ્રાવણ તરીકે, પછી પેટ્રોલ. આવી રીતે બધા જ વિભાગોની અંદર તમને જુદી જુદી રીતે અહીંયા જે પ્રમાણે કહેવામાં આવ્યું છે એ રીતે બતાવવામાં આવશે. ખાસ આની અંદર ખાસ તમને ફ્યુઅલ જે છે ડિફરન્ટ ડિસ્ટિલેશનના દેખાય છે તમને, ગેસોલિન, કેરોસીન, ડીઝલ ઓઇલ, ફ્યુઅલ. તો ડામરની અંદર પ્રક્રિયા થશે 400 ડિગ્રી સેલ્સિયસ તાપમાને. જે વાલ્વ છે એ બધા ક્લોઝ વાલ્વ છે, ઇનલેટ, એ દરેકની અંદર વરાળ પ્રસાર થશે. ગરમ વરાળ ધીમે ધીમે ઉપરના ભાગે પહોંચશે અને ત્યાં પહોંચીને ઠંડી પડશે અને નીચા ઉત્કલન બિંદુના ઘટકોનું ઠારણ ક્રમાનુસાર થતું તમને જોવા મળશે. So in particular fractional distillation we observe that after distillation we will get petrol, ether, naphtha, kerosene and diesel. They all contain having a different temperature value. They all are containing a different carbon numbers and their different uses. So after this we have to also write the petroleum fractional distillation products with their uses from this figure. You also reference these crude oil distillation unit and products, naphtha, gasoline, lighter products, kerosene, which is used in jet fuel, diesel heating oil, heavy gas oil, residual fuel. The CDU, crude destination unit, distills the incoming crude oil into various fraction of different boiling ranges. જે આપણે અહીંયા વાત કરી એનું ઇંગ્લિશમાં આ રીતે તમને સમજાવેલું છે. Additional heat removed from the distillation column by pump round
system as a shown in the diagram below. The process of removing impurities and separating out the oil into various fractions having different boiling point is known as a refining of petroleum. Refining of petroleum is a self विभागीय निस्संदन कहता fractional distillation. The purified cool oil is heated in a furnace called oil heater where the temperature will be around 400 degrees Celsius. એ આપણે જોયું આકૃતિમાં. Here the oil gets vaporized. The hot vapors are then sent to the fractioning column. જે વરાળ છે ગરમ એ ઉપરના ભાગે જશે અને ધીમે ધીમે ઠંડી પડશે અને જે નીચા ઉત્કલન બિંદુ ધરાવતા ઘટકો છે એ તે ક્રમાનુસાર ગોઠવાશે. It is the tall cylindrical tower consisting of a number of horizontal stainless steel tray as a short distance. Each tray is provided with small chimney which is covered with a loose cap. આપણે loose cap એની ઉપર જોઈ શકીએ છીએ. The tower will be hot at the lower end and the comparatively cooler at the upper end. લોઅર એન્ડની અંદર એ ખૂબ જ ગરમ હશે, ત્યાં આપણે 400 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોયું છે અને ઉપર જતાં 150 થશે એટલે એનું તાપમાન ઘટશે એટલે એ ઠંડી પડશે. When the oil vapors go into the tower, they become cool and condensed. The heavier compound having higher boiling points get cool first and condense in the tray, whereas the fraction having lower boiling point condense near to the top of the tower. કહેતા જે ઉત્કલન બિંદુ જેના વધારે છે એ ઘટકો પહેલાં ઠંડા પડશે અને ટ્રેની અંદર ગોઠવાશે. એના પછી જે લોઅર બોઇલિંગ પોઈન્ટ છે કે નીચા ઉત્કલન બિંદુ એ લોકો ક્રમાનુસાર ગોઠવાશે. Lower fraction are used for purification while the high boiling point action are subjected to cracking operation to get more useful lower fraction. The gasoline obtained by this fraction destination called straight run gasoline. Various fraction options at a different trays are given in table. So in this way you have to remember the fractional distillation in petroleum fuel. Petroleum fuel having a more important one than different fuel. You have to also remember regarding the liquid fuel, petroleum or crude oil, and in particular you have to remember such thing also that is called fractional distillation. In particular, first of all you have to draw the figure right now with all the notations. પેટ્રોલિયમના વિભાગીય નિસ્સંદનની તમારે 6 આકૃતિ દોરવાની છે જેની અંદર 400 સેલ્સિયસ તાપમાને ડામરથી કે આસ્ફાલ્ટથી ચાલુ કરી અને પેટ્રોલિયમ વાયુઓ એટલે કે પેટ્રોલિયમ ગેસીસ સુધીની પ્રક્રિયા બતાવવાની છે ઇનલેટ વાલ્વને ક્લોઝ કરીને. જે ફર્નેસ છે એની અંદર તમારે ક્રૂડ ઓઇલ પાસ ઓન કરવાનું છે અને ગરમ થશે 400 સેલ્સિયસ તાપમાને. ત્યાંથી ઉપર જતાં જતાં એની અંદર જે ચેન્જીસ આવશે એ તમારે નોંધવાના છે. વિભાગીય નિસ્સંદનના ભાગરૂપે જે પ્રોડક્ટ તમને મળશે એમાં પેટ્રોલિયમ વાયુઓ, પેટ્રોલિયમ ઇથર, પેટ્રોલ, નેપ્થા, કેરોસીન અને ડીઝલ. ડિફરન્ટ જે તાપમાનનો ગાળો છે દરેકના નિસ્સંદન વખતે કહેતા ડિસ્ટિલેશન વખતે, તો પેટ્રોલિયમ ગેસીસ માટે <30 ડિગ્રી સેલ્સિયસ છે, ઇથર માટે 30 to 70 ડિગ્રી સેલ્સિયસ છે. ફેરનહીટમાં એ ચેન્જ હોય, તમને મેં ફેરનહીટમાં બતાવેલું છે, અહીંયા સેલ્સિયસમાં પણ તમે બતાવી શકો છો. પેટ્રોલ માટે સેલ્સિયસમાં 40 to 120 છે, નેપ્થા માટે 120 to 140 છે, કેરોસીન માટે 180 to 250 છે અને ડીઝલ માટે 250 to 320. અને આ દરેકની અંદર કાર્બનની જે સંખ્યા છે CN H2N+2 થી નક્કી થતી હોય છે. C1 થી C4 એ બળતણ તરીકે વાયુઓ વપરાશે. C5 થી C7 એટલે કે પેટ્રોલિયમ ઇથન એ સોલ્વન્ટ કહેતા દ્રાવણ તરીકે વપરાશે. પેટ્રોલ વાહનોમાં બળતણ તરીકે વપરાશે જેમાં C5 થી C8 કાર્બનની સંખ્યા હશે. C9 થી C10 પેટ્રોકેમિકલ સોલ્વન્ટ તરીકે નેપ્થા વપરાશે અને C10 થી C15 બળતણ તરીકે ઘર વપરાશ તથા જેટ વિમાનમાં કેરોસીન વપરાશે. એ પણ ટેમ્પરેચર 180 to 250 ડિગ્રી છે. અને એટ ધ લાસ્ટ ડીઝલ એન્જિન પંપ અને જનરેટરમાં ફ્યુઅલ તરીકે પણ વપરાવી શકાય છે. ડીઝલ એન્જિનથી ચાલતા જે વ્હીકલ છે એની અંદર પણ વપરાશે જેમાં C16 થી C18 કહેતા 16 થી 18 કાર્બનનો સમૂહ જોડાયેલો હશે. તો આ પ્રમાણે વિભાગીય નિસ્સંદનની જે આ પ્રોસેસ છે પેટ્રોલિયમ ફ્યુઅલ
એટલે પ્રવાહી બળતણના દ્વારા તમારે પેટ્રોલના વિભાગીય નિસ્યંદનની આકૃતિ સહ વર્ણન છે એ વિભાગીય નિસ્યંદનથી મળતી નીપજ અને તેના ઉપયોગ સાથેનો જે બ્લોક છે અને એની ફિગર છે એને વ્યવસ્થિત ડ્રો કરી અને સમજાવવાની પૂછાતી હોય છે. After that we are going to study about the octane and cetane number in this particular chapter, and at the last LNG, LPG and CNG with different properties and uses એ તમારો લાસ્ટ પોઈન્ટ છે. તો આ પ્રમાણે આ લેક્ચરની અંદર આપણે પેટ્રોલિયમ ફ્યુઅલ વિભાગીય નિસ્યંદન ફ્રેક્શનલ ડેસ્ટિલેશન આકૃતિ સહ કેવી રીતે સમજાવી શકાય, કેવા કયા પ્રોડક્ટ એની અંદર એઝ અ પ્રોડક્ટ ડેસ્ટિલેશનથી પ્રાપ્ત થતા હોય છે, એમાં કાર્બનની સંખ્યા શું છે અને એ કાર્બનની સંખ્યાને આધારે એમનું બોઇલિંગ પોઈન્ટ શું છે અને એના યુઝીસ શું છે એ તમારે ખાસ યાદ રાખવાના છે. જય સ્વામિનારાયણ.